એક બડુકી કલમ, એક નિષ્ઠાવાન શિક્ષક, એક અત્યંત જિજ્ઞાસુ વિદ્યાર્થી અને એક બહુ સંવેદનશીલ વ્યક્તિત્વ. વાત કરું છું ગોપાલ ધકાણની. અચ્છા નહીં, કવિ શ્રી ગોપાલ ધકાણની. અજવાળું દીઠ્યું મધરાતે કવિનું આ પ્રથમ કાવ્ય સંગ્રહ છે. એમની પહેલી રચના જ્યારે મારા ધ્યાને આવી હતી એ હતી મારો પિયું ખૂબ ટૂંકો પગારી. અને એ રચના પણ મને એટલી બધી કનેક્ટ કરી ગઈ હતી કે મેં ત્યારે પણ એનું પઠન કર્યું હતું. અને અત્યારે જ્યારે કવિ આ પ્રથમ કાવ્ય સંગ્રહ સાથે આવી રહ્યા છે ત્યારે અલબત્ત એક મિત્ર તરીકે, એક પરિચિત તરીકે સગર્વ આનંદ છે. એમની કલમનો પરિચય એના માટે તો ભાવકે, જો ભાવકને એ સજ્જતાને ઓળખવી હોય, એને માણવી હોય, એને પામવી હોય અને પોતાની સજ્જતાને પણ જાણવી હોય તો પછી એમને આ કાવ્ય સંગ્રહમાંથી પસાર થવાનું જ રહે છે. અજવાળું દીઠ્યું મધરાતે. તમે પોતે જ કહી શકશો કે હું જે કહું છું એ સાચું છે કે નહીં, કેમ કે તમે જે કહેશો એ વધારે સાચું હશે. જે તમારા સુધી પહોંચે એ તમારું સત્ય. એમની જ એક રચના તમારી સાથે આ પ્રસંગે વહેંચું છું. આંખોમાં જોવાની કરીએ ન ભૂલ. સમટાઈમ એક બસ નાનકડી ઘટના કહું છું કે હમણાં જ થોડા સમય પહેલાં એવું થયું હતું કે હું મારી ફ્રેન્ડ સાથે અમે લોકો ડિનર પર હતા અને મારું જમવાનું પૂરું થઈ ગયું તો મેં એમને પૂછ્યું કે હું ઊભી થઈ શકું ને? દેસ ઇઝ કે હા થઈ જાઓ, વાંધો નહીં. તો મેં પાણી પી લીધું હતું અને મારી આ સહજ ટેવ છે કે મેં પાણી ભરીને એમને ગ્લાસ આપ્યો. એ સમયે એમને જે રીતે એમને મારી સામે ઉપર જોયું, આઈ ફીલ દેટ કે આઈ કાન્ટ ફેસ ધીસ આઈઝ. હું આ આંખમાં અત્યારે નહીં જોઈ શકું. યસ, આંખો કેટલી બધી ભાવનાઓ, સંવેદનાઓ સીધી કનેક્ટ કરી દેતી હોય છે કે તમે બધું જ ભૂલી જાઓ પણ તમે નજર ના ભૂલી શકો. તો કવિની આ રચના એટલા માટે જ કદાચ મને સૌથી વધારે ગમી ગઈ છે અત્યારે તો તમારી સાથે, કે આંખોમાં જોવાની કરીએ ના ભૂલ. આંખોમાં જોવાની કરીએ ના ભૂલ. કે ભમરાની આંખોમાં ફૂલડું દેખાય, કે ભમરાની આંખોમાં ફૂલડું દેખાય અને ફૂલડાની આંખોમાં માળી. માળીની આંખોમાં સામટી દેખાય મને ફૂલડાની પાંખડી સુવાળી. કે ભમરાની આંખોમાં ફૂલડું દેખાય અને ફૂલડાની આંખોમાં માળી. માળીની આંખોમાં સામટી દેખાય મને ફૂલડાની પાંખડી સુવાળી. ને ઝરણાની આંખોમાં નદીઓ દેખાય અને દરિયાની આંખોમાં નદીઓના મૂળ. આંખોમાં જોવાની કરીએ ના ભૂલ. કે વાદળની આંખોમાં વીજળીઓ નાચે, વાદળની આંખોમાં વીજળીઓ નાચે ને ફોરાની આંખોમાં ઝાકળ. સારસીની આંખોમાં વીજોગી સાંજના આથમતા પ્રાગડના અંજળ. કે વાદળની આંખોમાં વીજળીઓ નાચે ને ફોરાની આંખોમાં ઝાકળ. સારસીની આંખોમાં વીજોગી સાંજના આથમતા પ્રાગડના અંજળ. ધ્રિબાંગ ધ્રિબાંગ ઢોલ બુંગિયાઓ વાગે જ્યાં ખેલાતું આંખે તુમૂલ. આંખોમાં જોવાની કરીએ ના ભૂલ. કીડીની આંખોમાં મણમણનો ભાર. કે કીડીની આંખોમાં મણમણનો ભાર અને હંસોની આંખોમાં મોતી. માછલીની આંખોમાં ફેંકાતી જાળ. મછવારની આંખો શું જોતી? આંખોથી આંખોની ચોટ હોય ઊંડી ને આંખોમાં હોય એક ઝેરીલી સૂળ. આંખોમાં જોવાની કરીએ ના ભૂલ. કે આંખોમાં જોવાની કરીએ ના ભૂલ. કવિ, આ પ્રસંગે તમને સાદર સપ્રેમ અભિનંદન. અને આ સર્જન યાત્રા અવિરત રહે અને અઢળક ખીલો અને તમને આ સંગ્રહ, આ કલમ તમને અત્યંત સમૃદ્ધ કરે અને સર્જક વિશ્વને, સર્જનને, સાહિત્યને, શબ્દ વિશ્વને વધુને વધુ સમૃદ્ધ કરવામાં તમારો ફાળો મહત્ત્વનો બની રહે એવી શુભેચ્છા સાથે વિરમું છું. થેન્ક યુ.